હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્ત્રી ફૂડ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું શેર કરીશ તમારી સાથે સુખડીની રેસીપી. અડધો કપ ઘી એડ કરશું. ઘીને સારી રીતે મેલ્ટ થવા દઈએ. એક કપ ઘઉંનો ઝીણો લોટ નાખશું. શેકી લેશું. સ્લો મીડિયમ ફ્લેમ પર તેને સારી રીતે શેકી લેવો. અહીં ફાસ્ટ ફ્લેમ પર શેકવો નહીં, તેનાથી કલર તો આવી જશે પરંતુ લોટ અંદરથી કાચો રહેશે અને સુખડી સારી નહીં બને. તમે ઝીણો અને જાડો મિક્સમાં લોટ લઈ અને સુખડી બનાવી શકો. નાના બાળકો માટે તમે કોકો પાવડર નાખી અને સુખડી બનાવી શકો. હાફ ટીસ્પૂન હળદર એડ કરશું. હળદરથી કલર પણ સારો આવશે અને હેલ્ધી પણ બનશે. એક ટેબલ સ્પૂન ગુંદ એડ કરશું. અહીં લોટ ગરમ હોવાને લીધે તે સારી રીતે ફૂલી જશે. લોટ અહીં સારી રીતે શેકાઈ ગયો છે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવી રહી છે. નીચે લઈ લઈએ. વન ટીસ્પૂન સૂંઠ પાવડર એડ કરશું. થાળીને ગ્રીસ કરી લઈએ. પોણો કપ ગોળ લીધો છે તે એડ કરશું. અહીં તમારે ગોળ છીણીને પછી જ ઉપયોગ કરવો. સારી રીતે મિક્સ કરી લેશું. તમારે સુખડી કડક થઈ જતી હોય તો 1 ચમચી દૂધ અથવા 1 ચમચી મલાઈ તમે એડ કરશો તો તમારી સુખડી ખૂબ જ સોફ્ટ બનશે. હવે તેને પ્રેસ કરી દઈએ. વાટકામાં ઘી લગાવી તેને સારી રીતે પ્રેસ કરી દઈએ. તેમાં ખસખસ એડ કરશું. કાજુ, બદામ, પિસ્તા નાખશું.
સારી રીતે પ્રેસ કરી દઈએ તો સુખડી અહીં ખૂબ જ સોફ્ટ અને સરસ બની છે. તો તમે પણ જરૂરથી બનાવજો. અને મારી આ રેસીપી તમને પસંદ પડી હોય તો લાઈક કરજો, મિત્રોમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.